હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે હું તમારા માટે એક સરસ મજાની નવી રેસિપી લઈને આવી છું। બટેટામાંથી બનતો આ નવો નાસ્તો આ મેથડથી અને આ ટ્રીકથી તમે આની પહેલાં ક્યાંય નહીં જોયો હોય તો તમે વિડીયો પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોજો। અને હા, જો ફ્રેન્ડ્સ તમે મારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો। અને હા, લાસ્ટમાં જો તમને આ મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક આપી દેજો અને નીચે આપેલું શેર બટન ઉપર ક્લિક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધારામાં વધારે શેર કરજો। ફ્રેન્ડ્સ, આ નાસ્તો આપણા બધા ગુજરાતી ફરસાણમાં એક નંબર બને છે। એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી અને ચટપટો તો ખરા જ। એકવાર જો તમે આ નાસ્તો બનાવશો તો બાળકો કચોરી ભજીયા પણ ભૂલી જશે। જો તમને આ રેસિપી પસંદ આવે તો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને એકદમ સરળ રીતથી હું તમને બતાવીશ। તો તમે જોઈ શકો છો, જોઈને લાગે છે ને એકદમ યુનિક અને કંઈક નવો જ નાસ્તો। તો ચાલો ફટાફટ જોઈ લઈએ। એના માટે મેં અહીંયા એક વાસણમાં 1 વાટકી જેટલો મેંદો લઈ લીધો છે। અહીંયા તમે કોઈ પણ વાટકીનો માપ સેટ કરી શકો છો। એને આમાં આપણે આ જે નવો નાસ્તો બનાવીએ એના પળને ક્રિસ્પી બનાવવા માટે 1 ચમચી જેટલો મેં રવો ઉમેરી દીધો છે। રવો ઉમેરવાથી આપણે જે નાસ્તો બનાવશું એનું જે ઉપરનું પળ છે એકદમ સરસ ક્રિસ્પી બનશે। અને સાથે હવે એમાં 1 ચમચી બેસન ઉમેરી દીધો છે। એનાથી આપણા નવા નાસ્તાનું ઉપરનું પળ છે એનો ટેસ્ટ સરસ આવશે અને ક્રિસ્પી બનશે। અડધી ચમચી જેટલો અજમો હાથેથી મસળી અને ઉમેરી દેવાનો છે। સ્વાદ મુજબ મીઠું ઉમેરી દીધું છે। અજમો હંમેશા હથેળીથી મસળી અને પછી જ ઉમેરવાનો, એનાથી એનો ટેસ્ટ એનહાન્સ થાય છે। સાથે 3 ચમચી જેટલું તેલનું મોણ ઉમેરી દીધું છે। હવે આપણે આ ડ્રાય ઇન્ગ્રેડિયન્ટ્સને મિક્સ કરી દઈશું। અહીંયા તમારે તેલની બદલે ઘી ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, પણ અહીંયા તમારે ઘી વેજીટેબલ ઘી આવે છે જેને દાલદા ઘી કહેવાય એ ઉમેરવાનું છે। હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને મીડિયમ થીક એવો આપણે લોટ બાંધી લઈશું, એકદમ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં। તો તમે જોઈ શકો છો અહીંયા મેં લોટ બાંધી અને તૈયાર કરી લીધો છે। હવે આપણે એમાં થોડું તેલ ઉમેરી અને સરસ એને કેળવી લઈશું તેલથી અને 1 થી 2 મિનિટ માટે એને સરસ મસળી લઈશું। તો અહીંયા આ લોટને મેં 1 થી 2 મિનિટ માટે સરસ રીતે મસળીને લઈ લીધો છે। હવે એને ઢાંકી એક સાઈડ 15 મિનિટ માટે રાખી દેવાનું છે। હવે અહીંયા બીજી બાજુ સ્ટફિંગ માટે મેં એક બાઉલમાં 3 મીડિયમ સાઇઝના બાફેલા બટેટા આવી રીતે મેશ કરીને લીધા છે। એની અંદર પા વાટકી જેટલા વટાણા અને 3 થી 4 લીલા મરચાં આવી રીતે અધકચરા ક્રશ કરીને લઈ લીધા છે। સાથે એમાં 3 મોટી ચમચી જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને હવે આપણે એમાં થોડા ફ્લેવરફુલ મસાલા કરી લઈશું, જેની અંદર 1 ચમચી અથવા તો તમારા સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેવાનું છે અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો। અહીંયા આપણે લીલા મરચાંની તીખાશ વધારે ઉમેરવાની છે, એટલે એ તમારા સ્વાદ મુજબ વધારે ઓછું કરી શકો છો। મેં અહીંયા 3 તીખા લીલા મરચાં ઉમેરેલા હતા। હવે અહીંયા 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દીધો છે, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દીધું છે અને 5 ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની છે। સાથે હવે આપણે એમાં અડધી ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર ઉમેરી દીધો છે। 1 ચમચી લીંબુનો રસ ઉમેરી દેવાનો છે અને પછી આપણે આ બધું સરસ રીતે મિક્સ કરી લઈશું। અહીંયા તમારે લીંબુના રસના બદલે આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો। તો અહીંયા સ્ટફિંગ આપણું સરસ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો। તો મસાલા તમે તમારી રીતે વધારે કે ઓછા કરી શકો છો અને આમાં તમે ખમણેલું ઝીણું ગાજર કે કોબીજ એ પણ ઉમેરી શકો છો। હવે જે આપણે લોટ રેસ્ટ માટે રાખેલો હતો એને આપણે સરસ રીતે મસળીને લઈ લઈશું અને એના 4 એક સરખા લુવા કરી લેવાના છે। લુવા અહીંયા આપણે થોડી મોટી સાઇઝના કરીશું। લીંબુની સાઇઝની બોલ લઈ એને રાઉન્ડ શેપ આપી આવી રીતે થોડું હાથેથી થેપી અને પોળું કરી લઈશું। પછી વેલણની મદદથી આપણે એની એક મોટી રોટલી વણી લેવાની છે। અહીંયા તમને જરૂર લાગે તો
મેંદાનું ઓટામણ લઈ શકો છો। તમે જોઈ શકો છો અહીંયા એકદમ સરસ મોટી અને આછી રોટલી મેં વણી લીધી છે। આપણે જેમ રેગ્યુલર રોટલી બનાવતા હોઈએ એ સાઈઝની સરસ મોટી રોટલી વણી લેવાની છે અને એકદમ આછી વણવાની છે। હવે અહીંયા તમને જે રીતે વિડીયોમાં બતાવું છું એ રીતે વચ્ચેથી આપણે ચાકુની મદદથી હાફ કટ લગાવવાનો છે। પછી એની બીજી હાફ સાઈડે આપણે 1 ઇંચ એટલે કે 1 આંગળની આપણે જગ્યા છોડી અને આવી રીતે હાફ સર્કલમાં આપણે કટ લગાવી દેવાનો છે। ફરી પાછું એ હાફ સર્કલની 1 આંગળની જગ્યા છોડી અને બીજું એક હાફ સર્કલ આવી રીતે આપણે કટ લગાવી દઈશું। તો આવી રીતે છેક સુધી આપણે 1 ઇંચની જગ્યા છોડી અને હાફ સર્કલમાં કટ લગાવી દેવાના છે। અને પછી બીજી બાજુની સાઈડે આપણે 1 થી 1.5 ચમચી જેટલું જે તૈયાર કરેલું સ્ટફિંગ છે એ લઈ લઈશું અને આવી રીતે સરસ પ્રેસ કરી અને ટ્રાયંગલ શેપમાં આપણે એને સેટ કરી દઈશું। હવે આપણે એક સાઈડનો ખૂણો ઉંચકી અને એને આવી રીતે ફોલ્ડ કરી દઈશું અને એની કિનારીને આપણે આવી રીતે આંગળીની મદદથી પ્રેસ કરી અને સરસ રીતે સિક્યોર કરી લઈશું જેથી આપણે તળાતી વખતે સ્ટફિંગ બહાર ના નીકળી જાય। હવે એને આવી રીતે બીજો ફોલ્ડ આપી દઈશું। તો આવી રીતે સરસ રીતે હળવા હાથે ફોલ્ડ કરતા જઈશું। તો ફ્રેન્ડ્સ અહીંયા આપણે સરસ મજાનો નવો અને યુનિક શેપ એટલે કે કોન શેપના સમોસા બનાવી રહ્યા છીએ। મેં અહીંયા આ નાસ્તાને કોન શેપના સમોસા નામ આપ્યું છે। તમે તમારી ઈચ્છા અનુસાર આને શું નામ આપો એ મને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં। હવે આવી રીતે કન્ટિન્યુ ફોલ્ડ કરતા જઈએ અને નીચેનો જે છેડો છે એને આવી રીતે ફોલ્ડ કરી અને પ્રેસ કરી દેવાનું છે। અને હવે આપણે અહીંયા નીચેની બાજુએ જે સ્ટફિંગ દેખાય છે એને આવી રીતે ચપટી લઈ લેવાની છે। પિંચ કરી અને એને પ્રેસ કરી દઈશું જેથી એ સ્ટફિંગ બહાર ના નીકળે। તો અહીંયા આપણું એક કોન શેપનું સમોસું બનીને તૈયાર થઈ ગયું છે। અહીંયા હજી એકવાર તમને આ મેથડ બતાવી દઉં। અહીંયા મેં રોટલી વણીને તૈયાર કરી લીધી છે। વચ્ચેથી આવી રીતે અડધો કટ લગાવી દઈશું અને બીજી બાજુએ 1 ઇંચની જગ્યા છોડતા જઈ અને આવી રીતે હાફ સર્કલમાં આપણે એક પછી એક કટ લગાવતા જવાના છે। તો છે ને ફ્રેન્ડ્સ એકદમ નવી અને યુનિક મેથડ આ નાસ્તો બનાવવાની। તો ઘરે તમે પણ રેગ્યુલર સમોસા બનાવતા હોય એના કરતાં કંઈક અલગ છે તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો છે આ નાસ્તો। બધાને ખૂબ જ પસંદ આવશે। અને હા, તમને આ નાસ્તો કેવો લાગ્યો એ મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં। હવે બીજી બાજુએ આપણે તૈયાર કરેલું સ્ટફિંગ 1.5 ચમચી જેટલું આવી રીતે રાખી હળવા હાથે પ્રેસ કરી અને સેટ કરી દેવાનું છે। પછી એક સાઈડનો આવી રીતે ખૂણો છે ઉચકી અને એને એક ફોલ્ડ આપી દઈશું અને આંગળીની મદદથી કિનારીને પ્રેસ કરી દઈશું। હવે એને આપણે આવી રીતે એક પછી એક ફોલ્ડ આપતા જઈ અને વાળતા જવાનું છે। તો અહીંયા સરસ મજાનો ટ્રાયંગલ શેપમાં આપણે કોન શેપનો સમોસા બનીને તૈયાર થઈ જશે। અને નીચેનો જે ખૂણો છે એને આવી રીતે સ્ટ્રેચ કરી ખેંચી અને પ્રેસ કરી દેવાનું છે। અહીંયા જો તમને જરૂર લાગે તો તમે મેંદાની લઈ પણ યુઝ કરી શકો છો અથવા પાણીવાળો હાથ લગાવી અને પછી એને ચિપકાવી દેવાનું છે। તો આવી રીતે હું બધા સમોસા બનાવીને રેડી કરી લઈશ। અહીંયા મેં મીડિયમ ફ્લેમ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું હતું। એમાં આપણે આ તૈયાર કરેલો નાસ્તો ઉમેરી દઈશું। એકી સાથે બધા સમોસા ઉમેરવાના નથી। આમાં આપણે સમાય એટલા જ આપણે આ નવા નાસ્તા કોન શેપના સમોસા ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ અહીંયા એકદમ ધીમી રાખવાની છે। એકદમ ધીમી ફ્લેમ ઉપર આપણે આ નાસ્તાને 5 થી 7 મિનિટ જેટલો સમય લાગશે। 5 થી 7 મિનિટ સુધી આપણે ધીમા તાપે આ સમોસાને તળશું તો ઉપરનું પડ છે એકદમ સરસ લાઇટ બ્રાઉન થશે અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે। 1 મિનિટ જેવું થઈ જાય પછી આપણે એને આવી રીતે પલટાવવાનું છે અને આપણે જે ચમચો લીધો હોય જે જારો લીધો હોય એની મદદથી ઉપર આવી રીતે તેલને રેડવાનું છે જેનાથી ઉપરનું પણ આપણે પડ તરાઈ જાય। તો અહીંયા મેં બધા સમોસા તળીને આવી રીતે રેડી કરી લીધા છે અને એને હું ટમેટો કેચઅપ સાથે સર્વ કરું છું। તમે એને ફુદીનાની ચટણી કે ખજૂર આમલીની મીઠી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો। તો તમે જોઈ શકો છો
જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા સરસ સુપર ડિલિશિયસ આપણા આ નવો નાસ્તો કોન શેપના સમોસા બનીને રેડી થઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી બન્યા છે. અહીંયા તમને એનો અવાજ સંભળાવી રહી છું. અને સરસ મજાના ગરમા ગરમ અને સુપર ટેસ્ટી અને ક્રિસ્પી એવા આપણા સમોસા બનીને તૈયાર થઈ ગયા છે. તો હું એને ટમાટો કેચઅપ સાથે એન્જોય કરું છું. તમને પણ જો આ રેસીપી પસંદ આવી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધારેમાં વધારે શેર કરજો અને મારી આ વિડીયોને એક લાઈક આપી દેજો. મારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું. ત્યાં સુધી આવજો.